अलग अलग प्रकारनी सुकवणीमां मरचा खावाना शौखीनो माटे आ सीजनमां रसपुरीना जमणनो स्वाद वधारी दे ने तेवी चालो लीला मरचानी सुकवणी बनावीए। आ रीत जोई जो तमे मरचानी सुकवणी करशो ने तो आखा वर्ष माटे क्रिस्पी कड़क अने एवी ज कलरमां उजળી आ सुकवणी जळवाई रहेशे। पछी गमे त्यारे तળી अने खाओ क्रिस्पी चटपटी मरचानी सुकवणी खावानी बस मजा ज आवशे। तो लीला मरचानी सुकवणी करवा माटे अहीं मैं 250 ग्राम मीडियम तीखासना आवा लांबा लीला मरचा पाणीथी साफ करी कोरा करी अने लीधा छे। अहीं तीखास पसंद होय ने ए प्रमाणे तीखी मरची पण लई शकाय अने जो मोळा मरचा पसंद होय तो मोळा घोलर मरचा पण वापरी शकाय छे। मरचानी सुकवणी बनाववानी शरूआत मरचું आ रीते हाथमां लई चप्पू वडे तेनुं डीट्યું काढी नाखवानुं। ए पछी ज चप्पू वडे तेनो ऊभो कट लगावी 2 टुकड़ा करी लेवाना। आ मरचा मीडियम तीखा छे अने सुकवणी करवी छे ने तेथी तेमांथी बीज अने वेन कांई ज काढवानी जरूर नथी। लांबा करेला 2 टुकड़ा ने एक बाउलमां उमेरी देवाना। बस आ ज रीते एक पछी एक बधा मरचाने लेता जई डीटिया काढी लांबा टुकड़ा करी लईशुं। शाकभाजीनी अलग अलग सुकवणीमां अमारी चेनल पर गुवारनी सुकवणी, भींडानी सुकवणी, कोठीमडानी सुकवणीना विडियो मूकेला छे जेनी लिंक पण डिस्क्रिप्शन बोक्समां आपी छे। तो आ बधी सुकवणी तमारे करवी होय ने तो विडियो जरूरथी जोई लेजो। અહીં હવે આ રીતે બધા મરચાના ટુકડા થઈ ગયા છે। તો સુકવણી બનાવવા માટે સૌથી પહેલા ટુકડા કરેલ મરચાની અંદર 2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું। સાથે જ મરચાની સુકવણી પછી મરચાનો કલર એવો સરસ ઉજળો જળવાઈ રહે અને કાળા ના પડે ને તે માટે અડધા લીંબુનો રસ પણ ઉપરથી નીચોવી દેવાનો છે। રસ નીચોવાઈ જાય ને એટલે હાથ વડે મીઠું લીંબુ મરચામાં મિક્સ કરી દેવાનું જેથી દરેક મરચા ઉપર મીઠું અને લીંબુ સરસ મિક્સ થઈ જાય। मिक्स करता मीठू ओगळवानी शरूआत थाय ने एटले आ समये आ मरचानी अंदर 1 ग्लास अने वजनमा 100 ml खाटी छास लीला मरचाना टुकड़ा उपर उमेरी दईशुं। त्यार पछी हाथ वडे ज लींबू मीठू वाळा मरचामां आ छास मिक्स करी देवानी छे। छासमां मरचा पलाळवाथी छासनी खटाश छे ने ते प्रिझर्वेटिव तरीके वर्ती मरचानी सुकवणी बन्या पछी लांबो सुधी कलरमां उजળી राखे छे अने मरचानी सुकवणीने खराब पण नथी थवा देती। बस छासनी अंदर मरचा प्रेस करी अने राखी दीधा पछी ढांकण ढांकी अने आ लीला मरचाने 7 થી 8 कलाक छासमां ज पलळवा देशुं जेथी तेनी खटाश छे ने ते अंदर सुधी मरचामां चढ़ी जाय। लगभग 8 कलाक पलाळ्या पछी बाउलनुं ढांकण खोलता અહીં છાસમાં મીઠું લીંબુવાળા મરચા સરસ પલળી ગયા છે। હવે તેને હાથ વડે છાસમાંથી નિતારતા જવાના અને તડકામાં સફેદ કોટનના કપડા પર આ રીતે ફેલાવી દેવાના છે। આખા વર્ષ માટે સચવાઈને તેવી સુકવણી કરવા માટે મરચાને તડકો દેવો ખૂબ જરૂરી છે જેથી તે સુકાઈ એકદમ ક્રિસ્પી કડક બને અને વર્ષભર સારા રહે। કાપડ પર બધા મરચા ફેલાવાઈ જાય ને એટલે આ રીતે તડકામાં 1 થી 2 દિવસ કડક ના થાય ને ત્યાં સુધી સુકાવા દેવાના। અહીં મરચા સુકાવાને 24 કલાક થઈ ગઈ છે। જુઓ આ મરચા સુકાઈ અને સાઈઝમાં થોડા પતલા અને નાના થઈ ગયા છે પરંતુ હજી ક્રિસ્પી નથી થયા। તો વધુ 1 દિવસ તડકામાં સુકાવા દઈશું। જો ઘરમાં તડકો ના આવતો હોય ને તો પંખા નીચે 2-3 દિવસ મરચાને સૂકવી છેલ્લે 1 કલાકનો તડકો આપી દેવાનો તો પણ ચાલે અને માઇક્રોવેવમાં સૂકવી અને સુકવણી બનાવી હોય ને તો તે રીતે પણ બનાવી શકાય છે। અહીં 48 કલાક સુકવ્યા પછી જુઓ ક્રિસ્પી કડક મરચાની સુકવણી બની અને તૈયાર થઈ ગઈ છે। તડકામાં સૂકવી હોવા છતાં પણ કલર એવો જ લીલો અને ઉજળો સફેદ જળવાઈ રહ્યો છે। જરા પણ મરચા કાળા નથી પડ્યા અને છાસ મીઠું અને લીંબુમાં મરચા પલાળેલા હોવાથી આખું વર્ષ આવા જ કલરમાં ઉજળા આ સુકવણી જળવાઈ રહેશે। મરચાની આ સુકવણીને બન્યા પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને કોરી જગ્યાએ રાખી દેવાના જેથી વર્ષમાં ગમે ત્યારે ઉપયોગમાં લઈ શકાય। હવે આ સુકવણીને જમવામાં કઈ રીતે ઉપયોગમાં લેવી ને તે પણ બતાવી દઉં। જેના માટે બનાવેલી મરચાની 4 થી 5 સુકવણીને એક ઝારામાં લઈ ગરમ તેલમાં સહેજ ઉમેરશું અને તુરંત જ ઉપર લઈ લેવાની। જુઓ તળાઈ એકદમ મોટા થઈ મરચા ખુલી ગયા છે। ગોલ્ડન બ્રાઉન કલરની મરચાની સુકવણી તળાઈ અને તૈયાર છે। બસ આ રીતે 4 થી 5 સુકવણી તેલમાં ઉમેરી તળી અને બહાર કાઢતી જવાની। તળાવવામાં સમય માત્ર 1 થી 2 સેકન્ડનો જ લાગશે। અત્યારે હવે કેરીની સિઝન પણ આવી રહી છે તો રસપુરીના જમણવારમાં પીરસો ને તો આ સુકવણી એટલી સરસ લાગે છે ને કે ના પૂછો વાત। તળાયેલી આ સુકવણી ઉપર થોડો એવો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને મીઠું પણ સ્પ્રિંકલ કરી દેવાનું। હાથ વડે ટુકડા કરતા જુઓ તુરંત ટુકડા થઈ જાય ને એટલી આ ક્રિસ્પી સુકવણી
ચાખો ને એટલે બધી સુકવણીનો સ્વાદ ભૂલાઈ જાય તેવી થોડી ખટાશ, ખારાશ અને મરચાની તીખાશથી આ મરચાની સુકવણીનો સ્વાદ મોંમાં ચોક્કસ રહી જશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે મરચાં ખૂબ જ સરસ આવે છે. તો તમે હજી સુધી મરચાની સુકવણી ના બનાવી હોય ને તો આ વર્ષે જરૂરથી બનાવી લેજો. ઘરમાં બધાને ચોક્કસ ભાવશે જ. રેસીપી ઉપયોગી લાગી હોય તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરી લેજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.